नमस्ते मित्रों, GChemPaint में एनालिसिस ऑफ कंपाउंड्स परना ट्यूटोरियल में स्वागत छे। आ ट्यूटोरियल में आपने आपेल विषय शिखीशु मॉलिक्यूलर कॉन्टेक्स्चुअल मेनू परमाणु ने डॉट मोल फॉर्मेट में संग्रहवू रिएक्शन उमेरवू अने एडिट करवू रिएक्शन एरो पर रिएक्शन कंडीशनो अने रिएजेंटो उमेरवा रिएक्शन परमाणुओं ने 3D में रूपांतरित करवा आ ट्यूटोरियल माटे हूँ वापरी रही छु Ubuntu Linux OS आवृत्ति 12.04, GChemPaint आवृत्ति 0.12.10। तमने इंटरनेट जोड़ाणनी पण आवश्यकता रहेशे। आ ट्यूटोरियलना अनुसरण माटे तमे GChemPaint थी परिचित होवा जोईए। जो नथी तो संदर्भित ट्यूटोरियल माटे अमारी वेबसाइटनो संदर्भ लो। मैं एक नवी GChemPaint विंडो खोली छे। Use or Manage Templates टूल पर क्लिक करो। नीचे Templates प्रॉपर्टी पुष्ट खुले छे। Templates ड्रॉप डाउन बटन पर Amino Acid पर क्लिक करो। यादी माथी Alanine पसंद करो। Templates प्रॉपर्टी पुष्ट पर Alanine नू बंधारण लोड थाई छे। तेने लोड करवा माटे बंधारण पर क्लिक करो। अने डिस्प्ले एरिया पर क्लिक करो। हूँ Alanine परमाणु ना कॉन्टेक्स्चुअल मेनू विषय समझाविश। परमाणु पर जमणू क्लिक करो। एक सब मेनू खुले छे। परमाणु पसंद करो। एनी बाजू मा एक कॉन्टेक्स्चुअल मेनू खुले छे। कॉन्टेक्स्चुअल मेनू विविध मेनू वस्तुओ धरावे छे, जेमाना आपेल विषय हूँ चर्चा करीश। NIST वेबबुक पेज फॉर दिस मॉलिक्यूल, PubChem पेज फॉर दिस मॉलिक्यूल, ओपन इन कैलकुलेटर, NIST वेब पेज फॉर दिस मॉलिक्यूल पर क्लिक करो। Alanines NIST वेब पुष्ट खुले छे। वेब पुष्ट Alanine नी तमाम विगतो दर्शावे छे। GChemPaint एडिटर पर पाछा आवीए। PubChem पेज फॉर दिस मॉलिक्यूल खोलवा माटे Alanine पर जमणू क्लिक करो। आ वेब पुष्ट पर आवेल Alanine बंधारण पर क्लिक करो। एक नवू वेब पुष्ट 2D स्ट्रक्चर अने 3D कन्फर्मर टेबो साथे देखाई छे। Alanine ने त्रिपरिमाणीय आकृति मां जोवा माटे 3D कन्फर्मर टेब पर क्लिक करो। दृश्यमान 3D बंधारण पर क्लिक करो। आ बंधारण ने टोचे अने डाबी बाजुए अमुक नियंत्रणों धरावता एक अलग विंडो मां खोले छे। बंधारण ने विविध दिशाओं मां फेरवा माटे रोटेशन आइकन पर क्लिक करो। समान पुष्ट पर हाइड्रोजनों दर्शावा माटे H आइकन पर क्लिक करो। आ हाइड्रोजनों छे। GChemPaint विंडो पर चालो फरीथी जाइए। Alanine पर जमणू क्लिक करो। ओपन इन कैलकुलेटर विकल्प पसंद करो। केमिकल कैलकुलेटर विंडो खुले छे। जो नथी तो ओवरव्यू ट्यूटोरियल माटे सिनेप्टिक पैकेज मैनेजर वापरीने तेने संस्थापित करो। आ विंडो नीचे बे टेबो धरावे छे, कंपोजिशन अने आइसोटॉपिक पैटर्न। कंपोजिशन टैब मा आपेल कंपोनेंटो छे, फॉर्मूला, रॉ फॉर्मूला, परमाणु भार, ग्राम डॉट मोल इनवर्स मा, कंपाउंड्स एलिमेंटल मास, परसेंटेज एनालिसिस। आइसोटॉपिक पैटर्न टैब पर क्लिक करो। मास स्पेक्ट्रम ना आलेख दर्शावे छे, जेमा टोच ए संयोजनोनो परमाणु भार छे। असाइनमेंट तरीके टेम्पलेट्स यादी माथी बीजा अमाइनो एसिडो पसंद करो। तेमना संयोजनो अने आइसोटॉपिक पैटर्न मेळवो। मैं एक नवो GChemPaint विंडो खोल्यो छे। 1,3 ब्यूटाडाइन बंधारण दोरिए। एड अ चेन टूल पर क्लिक करो। साकड़ ने क्लिक करीने 4 कार्बनों पर ड्रैग करो। एड अ बॉन्ड टूल पर क्लिक करो। अने बमणा बॉन्ड नी रचना करवा माटे पहला अने त्रीजा बॉन्ड स्थान पर क्लिक करो। परमाणुओ दर्शावा माटे दरेक स्थान पर जमणू क्लिक करो। एटम पर क्लिक करो अने त्यारबाद डिस्प्ले सिम्बॉल पर क्लिक करो। 1,3 ब्यूटाडाइन 2D बंधारण ने 3D बंधारण मां बदलवा माटे टूल बार पर सेव आइकन पर क्लिक करो। सेव एज डायलॉग बॉक्स खुले छे। फाइल टाइप फील्ड मा MDL मोल फाइल फॉर्मेट पसंद करो। फाइल नाम 1,3 ब्यूटाडाइन तरीके टाइप करो। फाइल ने डेस्कटॉप पर संग्रहवा माटे डेस्कटॉप पसंद करो। त्यारबाद सेव बटन पर क्लिक करो।
એકંદરે તમે સીધે સીધું .mol અથવા .mdl એક્સટેન્શન વાપરીને પણ ફાઇલ સંગ્રહિત કરી શકો છો. ઉદાહરણ તરીકે 13butadiene.mol અથવા .mdl તરીકે ફાઇલ નામ ટાઇપ કરો. સેવ બટન પર ક્લિક કરો. બંધારણ 3D માં જોવા માટે પરમાણુ પર જમણું ક્લિક કરો. ઓપન વિથ મોલેક્યુલ્સ વ્યુઅર વિકલ્પ પસંદ કરો. આ છે 3D માં 13butadiene. નોંધ લો, આપણે બંધારણમાં ફેરફારો કરી શકતા નથી. બંધારણને ફેરવવા માટે બંધારણ પર કર્સર મૂકો, માઉસથી પકડી રાખીને ડ્રેગ કરો. અસાઇનમેન્ટ તરીકે બેન્ઝીન બંધારણને 2D થી 3D માં રૂપાંતરિત કરો. હવે ચાલો રાસાયણિક પ્રતિક્રિયાઓ અને પ્રતિક્રિયા કન્ડિશનો દોરવાનું શીખીએ. અનુક્રમે ઇથીન અને ઇથેનોલ મેળવવા માટે ઇથાઇલ ક્લોરાઇડ ની એલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે રાસાયણિક પ્રતિક્રિયા છે. મેં એક નવી જીચેમ્પેઇન્ટ વિન્ડો ખોલી છે. ઇથાઇલ ક્લોરાઇડ નું બંધારણ દોરીએ. એડ અ ચેઇન ટૂલ પર ક્લિક કરો. ડિસ્પ્લે એરિયા પર ક્લિક કરો. પરમાણુઓને પહેલા અને બીજા બોન્ડ સ્થાને દર્શાવવા માટે સાંકળી પર ક્લિક કરો. કરંટ એલિમેન્ટ ડ્રોપ ડાઉન એરો બટન પર ક્લિક કરો. ટેબલમાંથી Cl પસંદ કરો. એડ ઓર મોડિફાય એન એટમ ટૂલ પર ક્લિક કરો. ત્રીજા બોન્ડ સ્થાન પર ક્લિક કરો. ઇથાઇલ ક્લોરાઇડનું બંધારણ દોરાયેલ છે. એડ ઓર મોડિફાય અ ગ્રુપ ઓફ એટમ્સ ટૂલ પર ક્લિક કરો. ડિસ્પ્લે એરિયા પર ક્લિક કરો. alc.koh ટાઈપ કરો. ફરીથી ક્લિક કરો અને aq.koh ટાઈપ કરો. એડ એન એરો ફોર એન ઇરિવર્સિબલ રિએક્શન ટૂલ પર ક્લિક કરો. અહીં સ્ક્રોલરની મદદથી તમે બાણની લંબાઈને બદલી શકો છો. હું બાણની લંબાઈ 280 સુધી વધારીશ. ઇથાઇલ ક્લોરાઇડની બાજુમાં આવેલ ડિસ્પ્લે એરિયા પર ક્લિક કરો. ઇથાઇલ ક્લોરાઇડની નીચે ક્લિક કરો. માઉસને પકડી રાખીને બાણની નીચેની બાજુએ રહે તેમ ફેરવો. સિલેક્શન ટૂલ પર ક્લિક કરો. પહેલા બાણની ઉપર એલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ને સ્થાનાંતરિત કરો. એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ને બીજા બાણની નજીક સ્થાનાંતરિત કરો. એલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પસંદ કરો. બાણ પર જમણું ક્લિક કરો. એક સબમેનુ ખુલે છે. એરો પસંદ કરો અને એટેચ સિલેક્શન ટુ એરો પર ક્લિક કરો. એરો એસોસિએટેડ શીર્ષક સહિત એક ડાયલોગ બોક્સ ખુલે છે. રોલ ડ્રોપ ડાઉન યાદી પર ક્લિક કરો. યાદીમાંથી કેટેલિસ્ટ પસંદ કરો. ક્લોઝ પર ક્લિક કરો. એલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ બાણથી ઉત્પ્રેગરક તરીકે જોડાય છે કે નહીં તે તપાસવા બાણને ડ્રેગ કરો. આ પ્રક્રિયાને એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ માટે દોહરાવીએ. અટેચમેન્ટને ઉત્પ્રેરક તરીકે જોવા માટે ડ્રેગ કરો. ઇથાઇલ ક્લોરાઇડ બંધારણ પસંદ કરવા માટે સિલેક્શન ટૂલ પર ક્લિક કરો. બંધારણોને કોપી કરવા માટે કંટ્રોલ સી અને પેસ્ટ કરવા માટે બે વાર કંટ્રોલ વી દબાવો. ડ્રેગ કરીને બંધારણોને યોગ્ય સ્થાને મૂકો. પ્રતિક્રિયામાં ઇથાઇલ ક્લોરાઇડ એ એલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ક્રિયા કરીને ઇથીન આપે છે. ઇથાઇલ ક્લોરાઇડ એ એક્વિયસ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે ક્રિયા કરીને ઇથેનોલ આપે છે. ઇથીન મેળવવા માટે ઇરેઝર ટૂલ પર ક્લિક કરો અને ઇથાઇલ ક્લોરાઇડ ના સીએલ બોન્ડને રદ કરો. ઇથેનનું નિર્માણ થાય છે. ટૂલ બોક્સમાં વર્તમાન એલિમેન્ટ કાર્બન હોય એની ખાતરી કરી લો. એડ અ બોન્ડ ટૂલ પર ક્લિક કરો અને બમણું બોન્ડ મેળવવા માટે બોન્ડ પર ક્લિક કરો. ઇથીનનું નિર્માણ થાય છે. ઇથેનોલ મેળવવા માટે કીબોર્ડ પર ઓ દબાવો. એડ ઓર મોડિફાય એન એટમ ટૂલ પર ક્લિક કરો અને ત્યારબાદ ઇથાઇલ ક્લોરાઇડ ના સીએલ પર ક્લિક કરો. હવે ચાલો પ્રક્રિયકો અને ઉત્પાદનોને 2D થી 3D માં રૂપાંતરિત કરીએ. એક નવી ફાઇલ ખોલો. ઇથાઇલ ક્લોરાઇડ કોપી કરીને તેને નવી ફાઇલમાં પેસ્ટ કરો. સેવ બટન પર ક્લિક કરો. સેવ એઝ ડાયલોગ બોક્સ ખુલે છે. ફાઇલ નામ ઇથાઇલ ક્લોરાઇડ .mol તરીકે ટાઈપ કરો. તમારી ફાઇલને તમારા ડેસ્કટોપ પર સંગ્રહવા માટે ડેસ્કટોપ પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કરો. એવી જ રીતે ઇથીનને નવી ફાઇલમાં કોપી કરો. ઇથીન .mol તરીકે સંગ્રહો. ઇથેનોલ ને નવી ફાઇલમાં કોપી કરો. ઇથેનોલ .mol તરીકે સંગ્રહો. મેં મારા
डेस्कटॉप पर फाइलो पहलाथी संग्रहित करी हती, हूँ वर्तमान विंडो ने नानू करीश, अने हूँ डेस्कटॉप फोल्डर पर जाईश, जा मैं मारी फाइलो संग्रहित करी हती। संयोजन 3D मा जोवा माटे, फाइल पर जमणू क्लिक करो, ओपन विथ मॉलिक्यूल्स विकल्प पसंद करो, एवी ज रीते हूँ तमाम फाइलों ने मॉलिक्यूल्स व्यूअर वडे खोलीश, संयोजनों ने 3D मा अवलोकन करो, આપણે જે શીખ્યા ચાલો તેને સારાંશ લઈએ આ ટ્યુટોરિયલ માં આપણે આપેલ વિશે શીખ્યા NIST વેબબુક પેજ ફોર ધીસ મોલેક્યુલ PubChem પેજ ફોર ધ મોલેક્યુલ કેમિકલ કેલ્ક્યુલેટર વાપરીને સંયોજનોનો પરમાણુ ભાર શોધવો પરમાણુના માસ સ્પેક્ટ્રમ નો આલેખ મેળવવો પરમાણુને ડોટ મોલ ફોર્મેટમાં સંગ્રહતા રિએક્શન એરો પર પ્રતિક્રિયા કન્ડિશનો અને રિએજન્ટો ઉમેરવા પ્રતિક્રિયાને ઉમેરવી અને એડિટ કરવી પ્રતિક્રિયા પરમાણુઓને 3D બંધારણોમાં રૂપાંતરિત કરવું એસાઇનમેન્ટ તરીકે આપેલની રાસાયણિક પ્રતિક્રિયા દોરો પ્રોપીન અને બ્રોમાઇન પરમાણુ સહિત કાર્બન ટેટ્રાક્લોરાઇડ ઉત્પ્રેરક તરીકે બેન્ઝીન અને ક્લોરીન પરમાણુ સહિત એનહાઇડ્રસ એલ્યુમિનિયમ ક્લોરાઇડ ઉત્પ્રેરક તરીકે તમારું પૂર્ણ થયેલ અસાઇનમેન્ટ આ પ્રકારે દેખાવું જોઈએ આપેલ લિંક ઉપર ઉપલબ્ધ વિડીયો નિહાળો તે સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે જો તમારી પાસે સારી બેન્ડવિડ્થ ન હોય તો તમે વિડીયો ડાઉનલોડ કરી જોઈ શકો છો સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરિયલના ઉપયોગથી વર્કશોપનું આયોજન કરે છે જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેઓને પ્રમાણપત્રો આપે છે વધુ વિગતો માટે contact@spoken-tutorial.org પર લખો સ્પોકન ટ્યુટોરિયલ પ્રોજેક્ટ એ ટોક ટુ અ ટીચર પ્રોજેક્ટનો એક ભાગ છે જેને આઈસીટી એમએચઆરડી ભારત સરકાર દ્વારા શિક્ષણ પર નેશનલ મિશન દ્વારા આધાર અપાયેલ છે આ મિશન પર વધુ માહિતી આપેલ લિંક ઉપર ઉપલબ્ધ છે spoken-tutorial.org/animeict-intro આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું જોડાવા બદલ આભાર